हेलो स्टूडेंट्स, आज आप अप्लाइड मिकेनिक्स चौथु चैप्टर एट्ले कि सेंट्रोइड एंड सेंटर ऑफ ग्रेविटी, क्षेत्र केन्द्र और गुरुत्व केन्द्र शुरू करशू। आ चैप्टर में दाखला घना बदा है, जो कि थीअरी है साव 3 થી 4 है, एट्ले आज थीअरी पोर्शन लैसु। दाखला पोर्शन हमें आप नेक्स्ट लैक्चर में गोठवशू। तो थीअरी में जवा जाइए तो सौथी पहलो जो तमने पूछाय छे तो के डेफिनेशन छे, बराबर। तो एमां पहली डेफिनेशन कही के क्षेत्र केन्द्र अथवा मध्य केन्द्र, जेने सेंट्रोइड कही छे। तो एनो मीनिंग शू थाय, एनो अर्थ शू थाय, तो के सपाट आकृतिओ जेवी के चौरस, लंबचौरस, त्रिकोण, वर्तुळ वगैरह में जे बिंदु होय आकृतिनो समग्र क्षेत्रफळ केन्द्रित थयेलू होय तो ते बिंदुने क्षेत्र केन्द्र अथवा मध्य केन्द्र कहे छे, बराबर। हवे एमां शू कीधुं छे के सपाट आकृतिओ, हवे जे 2D 2D बधी जे फिगर छे क्या क्या, तो के चौरस छे, लंबचौरस चौरस है, त्रिकोण है, वर्तुण है, बराबर। आ बदा क्या है, 2D है। तो ये बदे हूँ जयरे लू, बराबर, आ बधी आकृतिओ लू, त्यारे आ बधी आकृति में हूँ एक बिंदु एवं लू कि ए आकृति आखे आखू, बराबर, ए आकृति आखे आखू क्षेत्रफल एज जगह ए बिंदु पर केन्द्रित थत हो तो बिंदु ने हूँ शूँ कहीश, क्षेत्र केन्द्र अथवा मध्य केन्द्र, एने जेने सेंट्रोइड पण कहेवामां आवे छे, बराबर। अहीं उदाहरण तरीके हूँ लू कि हूँ एक चौरस लू छू, बराबर। चौरस में कोईपण एक जगह हूँ एक एवं बिंदु लू छू, एक एवं पॉइंट लू छू कि आखे आखा चौरस जो क्षेत्रफल एरिया है त्याज केन्द्रित थाय, बराबर। तो ये पॉइंट लईश हूँ तो ये पॉइंट ने हूँ शूँ कहीश, क्षेत्र केन्द्र अथवा तो मध्य केन्द्र, सेंट्रोइड, बराबर। हवे एने शूँ कीधु, सपाट आकृतिओ ने जाडाई न होवाथी तेने द्रव्यमान होतु नथी, बराबर। जे आपणे 2D कीधु एटले 2D में थिकनेस न होय, बराबर। जो आपणे 3D ए बधी फिगर लईए तो एमां शूँ होय, तो एमां थिकनेस आवी जाय तो एमां द्रव्यमान होय, पण आमां शूँ होय कि एमां द्रव्यमान आवतु नथी, एटले अहींया शूँ आवशे, खाली आपणे समग्र क्षेत्रफळ ज केन्द्रित करशुं, बराबर। हवे एना पछी छे गुरुत्व केन्द्र, सेंटर ऑफ ग्रेविटी, बराबर। तो ये शूँ कहे कि घन वस्तुओ जेवी के घन, लंबघन, शंकु, गोड़ो वगैरह में जे बिंदु होय वस्तुनु समग्र द्रव्यमान केन्द्रित थयेलू होय ते बिंदु ने शूँ कहे, गुरुत्व केन्द्र अथवा तो सेंटर ऑफ ग्रेविटी कहे छे, बराबर। अहींया घन वस्तुओनी वात थाय छे, घन वस्तुओ एटले 3D 3D जे बधी वस्तुओ छे, बराबर। क्या क्या, तो कि घन छे, लंबघन छे, शंकु छे, गोळो छे, बराबर। तो ए बधाय छे एमां जे बिंदु होय वर्तुळનું समग्र દ્રવ્યમાન केन्द्रित थाय छे। आना पहेला मैं शूँ कीधुं तुं, 2D शूँ थिकनेस आवती नथी, एटले खाली દ્રવ્યમાન ज केन्द्रित थतुं न होय, बराबर। एमां खाली क्षेत्रफळ ज केन्द्रित थाय। हवे आमां शूँ छे कि 3D छे, तो 3D में शूँ आवे छे, लंबाई, पहोळाई अने जाडाई, एटले के थिकनेस आवी जाय छे। थिकनेस आवी जाय एटले शूँ थई जाय कि एमां દ્રવ્યમાન केन्द्रित थाय छे, बराबर। तो आमां शूँ छे कि हूँ कोईपण एक वस्तु लो, कि घन लो अथवा लंबघन लो, तो ए घन लो तो घन में हूँ कोईपण आखी आखी वस्तु में गमे ते एक जगह हूँ एक पॉइंट एवं लो कि आखे आखी जे फिगर है, आखे आखी वस्तु है, ए पॉइंट पर एनु द्रव्यमान केन्द्रित थतु हो, बराबर। ए आखे आखू घननु द्रव्यमान त्या केन्द्रित थतु हो तो ए बिंदु ने शूँ कहीश, हूँ गुरुत्व केन्द्र अथवा तो सेंटर ऑफ ग्रेविटी कहीश, बराबर। ओला में शूँ आवशे, बधाय 2D बधी वस्तुओ आवशे, जे चौरस है, लंबचौरस, बराबर, क्षेत्र केन्द्र अथवा मध्य केन्द्र, सेंट्रोइड में कई कई आवशे, जे बधी 2D वस्तुओ है, बराबर। जे 2D वस्तु है, चौरस, लंबचौरस, त्रिकोण अने वर्तुळ, એ બધા શું છે, 2D વસ્તુ છે, બરાબર। લંબાઈ અને પહોળાઈ જેમાં જોવાનું હોય, બીજું કંઈ ન જોવાનું હોય, બરાબર। એમાં થિકનેસ ન આવે 2D, એટલે એ બધી વસ્તુઓ કેમાં આવશે, ક્ષેત્ર કેન્દ્ર અથવા મધ્ય કેન્દ્રમાં। ગુરુત્વ કેન્દ્રમાં શું આવશે, બધી 3D ફિગર આવશે, બરાબર। 3D ફિગરમાં કઈ કઈ આવશે, જે 3D હોય એમાં કઈ કઈ આવશે, તો કે ઘન, લંબઘન, શંકુ, ગોળો, એ બધે ક્યાં છે, 3D વસ્તુ છે। તો એમાં શું થાય, એની થિકનેસ આવે છે, લંબાઈ, પહોળાઈ અને જાડાઈ, એટલે શું આવે, એની થિકનેસ આવી ગઈ, તો એમાં શેનું શું કેન્દ્રિત થશે, એમાં દ્રવ્યમાન, એટલે કે એનું માસ પણ કેન્દ્રિત થશે, બરાબર। ઓલામાં ખાલી ક્ષેત્રફળ કેન્દ્રિત થતું હતું, બરાબર। હવે જે એ બે વચ્ચેનો હમણાં જે તફાવત છે એ આપણે જોઈશું, બરાબર। જે અત્યારે મેં વ્યાખ્યા બોલી, જેટલી વસ્તુ બોલી એનો આખે શું કહે છે, એનો ડિફરન્સ દર્શાવે છે અહીંયા, બરાબર। તો જે સેકન્ડ ક્વેશ્ચન છે, જે પૂછાઈ શકે છે કે સેન્ટ્રોઇડ અને સેન્ટર ઓફ ગ્રેવિટી વચ્ચેનો જે ડિફરન્સ જણાવો, બરાબર। તો જે ક્ષેત્ર કેન્દ્ર અને ગુરુત્વ કેન્દ્ર વચ્ચેનો તફાવત છે એમાં પહેલાં પણ જોઈએ આપણે, તો જે બિંદુએ સપાટ આકૃતિનું સમગ્ર ક્ષેત્રફળ કેન્દ્રિત થતું હોય તે બિંદુને સેન્ટ્રોઇડ કહે છે, અને બીજું જ બાજુ ગુરુત્વ કેન્દ્રમાં જોઈએ તો જે બિંદુએ ઘન વસ્તુનું સમગ્ર દ્રવ્યમાન કેન્દ્રિત થતું હોય તે બિંદુને સેન્ટર ઓફ ગ્રેવિટી કહે છે, બરાબર। જેમ મેં તમને કીધું, ક્ષેત્ર કેન્દ્ર એટલે કે સેન્ટ્રોઇડમાં જે 2D હોય એટલે એમાં શું હોય કે ખાલી ક્ષેત્રફળ જ કેન્દ્રિત થાય છે, અને આ બાજુ 3D હોય એટલે એમાં શું કેન્દ્રિત થાય, તો કે દ્રવ્યમાન, થિકનેસ આવી જાય, એટલે એમાં શું થાય, દ્રવ્યમાન એટલે કે માસ પણ કેન્દ્રિત થાય છે, બરાબર। હવે આ બધું સેન્ટ્રોઇડમાં બીજો પોઈન્ટ જોઈએ તો સેન્ટ્રોઇડ શબ્દ બે પરિમાણવાળી એટલે કે 2D આકૃતિઓ માટે વપરાય છે, બરાબર। અને અહીંયા સેન્ટર ઓફ ગ્રેવિટી માટે જોઈએ તો કે 3 પરિમાણવાળી 3D વસ્તુઓ માટે વપરાય છે, બરાબર। મેં તમને જેમ કીધું કે જે બધી જે 2D ફિગરો છે, બરાબર, બે પરિમાણવાળી
વસ્તુઓ છે એના માટે જ આપણે ક્ષેત્ર કેન્દ્રનો ઉપયોગ કરીએ છીએ, જ્યારે ગુરુત્વ કેન્દ્ર ત્રણ પરિમાણવાળી એટલે કે થ્રી ડાયમેન્શનલ વસ્તુઓ માટે ઉપયોગ કરીએ છીએ. હવે જે આ ટુ ડી અને થ્રીડી વાત કરી, તો હવે ત્રીજો પોઈન્ટ કયો કહી શકીએ આપણે, તો કે એમાં ટુડી અને થ્રીડીના એક્ઝામ્પલ કયા કયા જે આકૃતિઓ છે એ આવી શકે છે એ આપણે લખી શકીએ, બરાબર. તો જે ત્રીજો પોઈન્ટ કરીને આપણે લખવું હોય, તો દાખલા તરીકે હવે ટુ ડાયમેન્શનલ વાળી જે સેન્ટ્રોઇડમાં ટુ ડાયમેન્શનલ વાળી કઈ કઈ આકૃતિ હોય, તો કે ચોરસ, લંબચોરસ, ત્રિકોણ, વર્તુળ વગેરે, બરાબર. અને આ બાજુ આપણે સેન્ટર ઓફ ગ્રેવિટી એટલે કે ગુરુત્વ કેન્દ્રમાં જોવા જોઈએ, તો ત્રણ પરિમાણવાળી એટલે કે થ્રીડી વસ્તુઓ માટે કઈ કઈ વસ્તુઓ આપણે સમાવેશ કરી શકીએ, તો કે ઘન, લંબઘન, શંકુ, ગોળો વગેરે, બરાબર. આવી રીતે ત્રણ ત્રણ પોઈન્ટ બેના આપણે લખી શકીએ, બરાબર. તો આ તમારો સેકન્ડ ક્વેશ્ચન છે. પહેલો ક્વેશ્ચન શું હતો, કે ડેફિનેશન હતી, બે ડેફિનેશન હતી, ક્ષેત્ર કેન્દ્ર અથવા મધ્ય કેન્દ્ર, જેને ઇંગ્લિશમાં કહીએ તો સેન્ટ્રોઇડ એટલે શું, બરાબર. ડિફાઇન સેન્ટ્રોઇડ એન્ડ સેન્ટર ઓફ ગ્રેવિટી, બરાબર. સમજાવો ક્ષેત્ર કેન્દ્ર અથવા મધ્ય કેન્દ્ર અને ગુરુત્વ કેન્દ્ર, બરાબર. એ તમારો પહેલો ક્વેશ્ચન. અને બીજો ક્વેશ્ચન કઈ રીતે બની શકે, તો કે આ તમારો તફાવત, બરાબર. ડિફરન્સ એક્સપ્લેન ડિફરન્સ બિટવીન સેન્ટ્રોઇડ એન્ડ સેન્ટર ઓફ ગ્રેવિટી, બરાબર. તફાવત જણાવો ક્ષેત્ર કેન્દ્ર અને ગુરુત્વ કેન્દ્ર, બરાબર. આવી રીતે તમારો બીજો ક્વેશ્ચન. હવે અને ત્રીજો જે ક્વેશ્ચન આવે છે એ ફરીવાર ડેફિનેશનની રીતે જ છે, બરાબર. પણ તમારે જો કદાચ બે માર્કમાં પૂછે તો આકૃતિ સાથે પણ સમજાવવું પડે, બરાબર. તો હવે એ શું કહે છે, કે સમજાવો ડિફાઇન એક્સિસ ઓફ રેફરન્સ એટલે અનુસંધાન એક્સિસ, અને બીજી છે એક્સિસ ઓફ સિમેટ્રી, સમમિતિ અક્ષ. હવે પહેલું જોઈએ, અનુસંધાન અક્ષ શું કહે છે, એક્સિસ ઓફ રેફરન્સ. કોઈપણ આકૃતિનું સેન્ટર ઓફ ગ્રેવિટી, કોઈપણ આકૃતિનું સેન્ટર ઓફ ગ્રેવિટી અથવા તો સેન્ટ્રોઇડનું અંતર એટલે કે શું કહે છે એને, એક્સ બાર અને વાય બાર, એ શું છે હું હમણાં તમને દર્શાવું કહું. કોઈ ચોક્કસ અક્ષના અનુસંધાનમાં શોધાય છે, આ અક્ષને અનુસંધાન અક્ષ એટલે કે એક્સિસ ઓફ રેફરન્સ કહે છે, બરાબર. અહીંયા અહીંયા એક્ઝામ્પલ તરીકે શું આપ્યું છે, તો કે ટી સેક્શન આપ્યું છે, બરાબર. ટી આકારમાં છે એટલે આને આપણે શું કહેશું, ટી સેક્શન. હવે શું કીધું છે, કે કોઈ પણ આકૃતિનું એટલે કે અહીંયા જે આકૃતિ છે એ કઈ છે, ટી સેક્શનની, એટલે કે ટી સેક્શનનું સેન્ટ્રોઇડ અથવા સેન્ટર ઓફ ગ્રેવિટી, બરાબર. એને શું કહેવાય, સેન્ટ્રોઇડ અથવા સેન્ટર ઓફ ગ્રેવિટી. તો મેં તમને જેમ કીધું કે કોઈ પણ જે એની જે વ્યાખ્યા છે, બરાબર. હવે આપણને ખબર નથી કે આ શું છે, ટુડીમાં છે કે થ્રીડીમાં છે, બરાબર. એ આપણને ખબર નથી, અત્યારે દર્શાવ્યું નથી. અત્યારે જો આ ટી સેક્શન છે આપણને શું દેખાય છે, તો કે એ ટુડીમાં છે, બરાબર. ટુડી માટે આપણે શું વાપર્યું હતું, સેન્ટ્રોઇડ વાપર્યું હતું. હવે સેન્ટ્રોઇડનું જે અહીંયા મેં આકૃતિ કહી લીધી છે, ટી સેક્શન લીધી છે. હવે ટી સેક્શનમાં કોઈ એક બિંદુ હું એવું લઈશ કે જ્યાં એનું આખે આખું ક્ષેત્રફળ કેન્દ્રિત થાય છે, બરાબર. તો અહીંયા મેં એ સેક્શન કયું લીધું છે, તો અહીંયા મેં એ સેક્શન જી લીધું છે, બરાબર. જે એ જે આખે આખો પોઈન્ટ છે ને એ કયો લીધો છે, તો કે જી પોઈન્ટ લીધો છે. તો અહીંયા જે જી પોઈન્ટ છે એ શું છે, મારું સેન્ટ્રોઇડ છે એટલે કે મધ્ય કેન્દ્ર છે, બરાબર. હવે એ કેન્દ્રમાંથી જો મેં બે એક્સિસ કાઢ્યા, એક એક્સ એક્સ એક્સિસ અને એક વાય વાય એક્સિસ, બરાબર. જે જી પોઈન્ટ છે, બરાબર, એમાંથી મેં કયા એક્સિસ કાઢ્યા, એક જે હોરિઝોન્ટલ એટલે કે જે આડું છે એટલે એક્સ એક્સિસ કાઢ્યા, અને ઊભું કયું કાઢ્યું, વાય વાય એક્સિસ, બરાબર. હવે એ એક્સિસના રેફરન્સમાં, બરાબર, એટલે કે એના અનુસંધાનમાં એ મારું ડિસ્ટન્સ ગોતવું છે, બરાબર. જે ડાબી બાજુથી આખે આખું ડિસ્ટન્સ વાય વાય સુધીનું ડિસ્ટન્સ છે એ મારે ગોતવું છે, તો એ શોધવા માટે હું શું કરીશ કે એક રેફરન્સ એક્સિસ લઈશ, બરાબર. રેફરન્સ એટલે કે શું, અનુસંધાન હું અક્ષ લઈશ, બરાબર. એવી રીતે જો મારે વાય બાર ગોતવું હોય, બરાબર, નીચેથી જો એક્સ એક્સ એક્સિસ સુધી આખે આખું વાય બાર છે, નીચેના પોર્શનથી લઈને એક્સ એક્સ એક્સિસ જ્યાં દોર્યું છે એ આખે આખું શું છે, વાય બાર છે, તો મારે એ ગોતવું હોય તો એના માટે શું કરવું પડે, કે મારે એક અનુસંધાન અક્ષ લેવું પડે, બરાબર. એક રેફરન્સ એક્સિસ લેવી પડે. તો એ જે ઊભી રેફરન્સ એક્સિસ ક્યાં લીધી છે, કે જ્યાં ટી સેક્શનની શરૂઆત થાય છે, બરાબર. ડોટ ડોટ લાઇન વડે દર્શાવવું જોઈએ એ શું છે, આખે આખું રેફરન્સ એક્સિસ, બરાબર. એરો મારીને દેખાડ્યું છે એક્સિસ ઓફ રેફરન્સ. અને મારે વાય બાર શોધવું હોય તો નીચેના માટે શું છે, તો નીચેનો જો એક ડોટ ડોટ લાઇન તરીકે દર્શાવ્યું છે એ શું છે, આખે આખું રેફરન્સ ઓફ એક્સિસ, બરાબર. એટલે એક્સિસ ઓફ રેફરન્સ જે તમે કહો, બરાબર. તો એ શું છે, અનુસંધાન અક્ષ છે. તો મારે એક્સ બાર અને વાય બારનું અંતર ગોતવું હોય, શું કહે છે, કોઈ પણ આકૃતિની સેન્ટ્રોઇડ અથવા સેન્ટર ઓફ ગ્રેવિટીનું અંતર, બરાબર. એ અંતર ગોતવું છે એટલે એ કયું છે, તો કે સેન્ટર ઓફ ગ્રેવિટી ક્યાં આવેલું છે, નીચેથી અને બાજુમાંથી, બરાબર. એ એટલે શું થયું, એક્સ બાર અને વાય બાર એ ક્યાં આવેલું છે એ ગોતવા માટે શું કરવું પડે, મારે એક્સિસ લેવું પડે, અનુસંધાન એક્સિસ એટલે કે એક્સિસ ઓફ રેફરન્સ લેવું પડે. તો એ જે લાઇન છે, બરાબર, એ જે અક્ષ છે એને હું શું કહીશ, એક્સિસ ઓફ રેફરન્સ અથવા તો અનુસંધાન અક્ષ, બરાબર. આ છે તમારું પેલી ડેફિનેશન અનુસંધાન અક્ષ માટે, બરાબર. એના પછીની છે સમમિતિ અક્ષ એટલે કે એક્સિસ ઓફ સિમેટ્રી. હવે એક્સિસ ઓફ સિમેટ્રી શું કહેવા માંગે છે, તો કે જે અક્ષ એટલે કે એક્સ એક્સ અક્ષ અને વાય વાય અક્ષ, બરાબર, જે આપણે સૌથી પહેલાં જે સેન્ટર ઓફ ગ્રેવિટી
અથવા તો સેન્ટ્રોઇડમાંથી પસાર કરી એ અક્ષ છે એમાં કોઈ પણ આકૃતિના બે સરખા ભાગ કરે તો તેને સમમિતિ અક્ષ કહેવાય છે. બરાબર, હવે અહીંયા ફરીવાર ઉદાહરણ તરીકે આપણે ટી સેક્શન લીધું છે, તો હવે આમાં શું છે, ફરીવાર આકૃતિ આપણે જોઈએ. તો આકૃતિમાં શું છે, તો કે જે વચ્ચેનો ભાગ છે કે જે અહીંયા આકૃતિ ટી સેક્શન છે એટલે આપણને ખબર છે ટી સેક્શન એટલે ટુ ડાયમેન્શનમાં દર્શાવ્યું છે. બરાબર, થ્રીડીમાં હોય તો શું આવે, એની થિકનેસ પણ આવી જાય, પણ અહીંયા શું છે, ખાલી ટી સેક્શન આગળનો ભાગ જ દેખાય છે આપણને, લંબાઈ અને પહોળાઈ જ દેખાય છે, બીજું કાંઈ નથી. એટલે આ ટી સેક્શન કેમ આવશે, ટુ ડાયમેન્શનલમાં. બરાબર, બે પરિમાણવાળી આકૃતિમાં આવશે. હવે બે પરિમાણવાળી આકૃતિમાં આવે તો ટુ ડાયમેન્શનલ કેમાં હોય, ક્ષેત્ર કેન્દ્રમાં હોય. બરાબર, ક્ષેત્ર કેન્દ્ર અથવા મધ્ય કેન્દ્ર એટલે કે અથવા તો એને તમે સેન્ટ્રોઇડ કહી શકો. તો સેન્ટ્રોઇડ એટલે શું, કે આ આખે આખા ટી સેક્શન હું એક પોઈન્ટ એવો લઉં કે જે આખે આખો જે ક્ષેત્રફળ છે એનું ત્યાં કેન્દ્રિત થતું હોય. બરાબર, જે આખે આખા જે ટી સેક્શનનો એરિયા છે એ પોઈન્ટ ઉપર કેન્દ્રિત થતું હોય. બરાબર, તો અહીંયા એ પોઈન્ટ કયો લીધો છે મેં, જી પોઈન્ટ, સેન્ટરમાં લઈ લીધો છે એમને, જી પોઈન્ટ લીધો છે. હવે એ જે જી પોઈન્ટ છે એમાંથી મેં બે એક અક્ષ કાઢ્યા, એક એક્સ એક્સ અક્ષ, બરાબર, જે તમારું હોરિઝોન્ટલ પોર્શનમાં જે, અને વર્ટિકલમાં કયું છે, વાય વાય અક્ષ છે. બરાબર, હવે જો ડેફિનેશન જોવા જઈએ સમમિતિ અક્ષ, અથવા તો તમે કયો એને કે એક્સિસ ઓફ સિમેટ્રી, કેવા શું માંગે છે, તો જે અક્ષ છે ને બે જે સેક્શન છે ને એના સરખા ભાગ પાડતું હોય ને તો એ અક્ષને શું કહેવાય, સમમિતિ અક્ષ કહેવાય. હવે બરાબર, મેં બે સરખા ભાગ પાડી દીધા, એક એક્સ એક્સ એક્સિસ અને એક વાય વાય એક્સિસ. હવે હું જોઈશ, બરાબર, હવે જો એમાં શું કરવાનું છે, સૌથી પહેલાં હું એક્સ એક્સ એક્સિસ લઉં છું. બરાબર, તો એ એક્સ એક્સ એક્સિસમાં જો ઉપરનો જેવો ભાગ દેખાય છે એવો જ ભાગ નીચે દેખાય છે. બરાબર, અત્યારે નથી દેખાતો. બરાબર, ટી સેક્શનમાં શું છે, તો કે નથી દેખાતો, ઉપરનો ભાગ કેવો છે અને નીચેનો ભાગ કેવો છે બે સરખો નથી દેખાતો. તો એ શું થશે, તો એક્સ એક્સ એક્સિસ એ સમમિતિ અક્ષ ન કહેવાય. બરાબર, તો સમમિતિ અક્ષ કેને કહેવાય, જો બે ભાગ સરખા દેખાય તો. હવે જો હું વાય વાય એક્સિસની ડાબી બાજુ અને જમણી બાજુ, બરાબર, વાય વાય એક્સિસ ઊભું છે, હવે એની ડાબી બાજુ અને જમણી બાજુ આમ સરખા ભાગ કરું તો એ ડાબી બાજુ અને જમણી બાજુ જે ભાગ છે એ સરખો દેખાય છે મને, તો કે હા સરખો જ દેખાય છે. બરાબર, મિરર ઇમેજ દેખાય છે. બરાબર, જે અરીસો રાખું ને એવી રીતે આખે આખું એક ઇમેજ દેખાય છે, તો એને હું શું કહીશ, સમમિતિ અક્ષ. બરાબર, એટલે કોઈ પણ સેક્શનના હું બે ભાગ કરું ત્યારે જે ભાગ મને બે સરખા દેખાય તો એ એક્સિસને હું શું કહીશ, એક્સિસ ઓફ સિમેટ્રી અથવા તો સમમિતિ અક્ષ કહીશ. તો અહીંયા એક્સ એક્સ એક્સિસ છે એ શું છે, સમમિતિ અક્ષ નથી, જ્યારે વાય વાય એક્સિસ છે એ સમમિતિ અક્ષ છે. બરાબર, એક્સ એક્સ એક્સિસ શું કામે નથી, તો કે ઉપરનો ભાગ અને નીચેનો ભાગ બે સરખા દેખાતા નથી એટલે એક સરખા ભાગ પડતા નથી. બરાબર, જ્યારે હું વાય વાય એક્સિસમાં હું કટકા કરું ત્યારે ડાબી બાજુ અને જમણી બાજુ બે ભાગ સરખા દેખાય છે એટલે શું થયું, એક્સિસ ઓફ સિમેટ્રી થયું, સમમિતિ અક્ષ થયું. બરાબર, એ આપણે અહીંયા લખ્યું છે કે જો કોઈ આકૃતિ વાય વાય એક્સિસ એટલે કે ઊભી અક્ષ ને સિમેટ્રિકલ હોય તો તે આકૃતિનો એક્સ બાર સીધું જ મળી જાય છે, ફક્ત વાય બાર શોધવું પડે છે. બરાબર, એક્સ બાર કઈ રીતે ડાયરેક્ટ મળી જાય, તો કે આખે આખી જે લેન્થ હોય એનું ડાયરેક્ટ અડધું લઈ લો એટલે મને શું થઈ જાય, એક્સ બાર ડાયરેક્ટ મળી જાય, અને વાય બાર છે એ મારે ગોતવું પડે છે, એ આગળ સૂત્ર આવશે એનું. બરાબર, હવે શું કહે છે કે જો કોઈ આકૃતિ એક્સ એક્સ એક્સિસ એટલે કે આડી અક્ષને સિમેટ્રિકલ હોય તો તે આકૃતિનું વાય બાર સીધું જ મળી જાય છે. કઈ રીતે, તો જેમ આના પહેલાં કે જેમ કીધું કે ડાયરેક્ટ અડધું અંતર લઈ લેવાનું એટલે શું થઈ જશે, એ વાય બાર મળી જશે, અને એક્સ બાર શોધવા માટે આપણે સૂત્રનો ઉપયોગ કરવો પડશે. એ સૂત્ર કઈ રીતે આવશે, કયું આવશે એ હું તમને આગળ જતાં કહીશ. બરાબર, તો અહીંયા જે બે ડેફિનેશન છે એ તમારી થઈ ગઈ, એક એક્સિસ ઓફ રેફરન્સ અને એક એક્સિસ ઓફ સિમેટ્રી એટલે કે અનુસંધાન અક્ષ અને સમમિતિ અક્ષ. બરાબર, તો આટલી તમારી થિયરી છે. આ ચેપ્ટરમાં થિયરી ઓછી પણ જે દાખલા છે એ વધારે મહત્ત્વના છે. બરાબર, થિયરી અને દાખલા બે પૂછાય છે, તો આપણે અહીંયા થિયરી જોઈ લીધું છે, હવે દાખલા છે એ આપણે નેક્સ્ટ લેક્ચરમાં જોશું. થેન્ક યુ.